नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી, આપની સાથે હું પૃથા। હવે વાત દિવ્ય કાશી ભવ્ય કાશીની। प्रधानमंत्री नरेन्द्र मोदी आज थी वाराणसी काशी ना प्रवासे छे। दिव्य काशी भव्य काशी ना कार्यक्रम में हाजरी आपशे। पीएम मोदी आज विश्वनाथ कोरिडोर नु पण उद्घाटन करवाना छे। मुख्यमंत्री भूपेन्द्र पटेल पण वाराणसी पहोंचशे। भाजप शासित राज्यों ना मुख्यमंत्रीओ पण रहेशे हाजर। मुख्यमंत्री भूपेन्द्र पटेल पण आज वाराणसी ना प्रवासे जवाना छे। प्रधानमंत्री आज वाराणसी प्रोजेक्ट नु उद्घाटन करशे। दिव्य काशी भव्य काशी प्रोजेक्ट अंतर्गत आज थी तेनी शुरुआत थवानी छे। मुख्यमंत्री भूपेन्द्र पटेल पण आज वाराणसी ना प्रवासे जशे। प्रधानमंत्री मोदी आज वाराणसी काशी प्रवासे छे। दिव्य काशी भव्य काशी कार्यक्रम में पण तेओ हाजरी आपशे। पीएम मोदी आज विश्वनाथ कोरिडोर नु उद्घाटन करवाना छे। मुख्यमंत्री भूपेन्द्र पटेल पण वाराणसी जशे। दिव्य काशी भव्य काशी कार्यक्रम नो आज थी प्रारंभ थयो छे, जेमा अनेक भाजप शासित राज्यना मुख्यमंत्रीओ पण हाजर रहेवाना छे। पीएम मोदी आज विश्वनाथ कोरिडोर नु उद्घाटन करशे। मुख्यमंत्री भूपेन्द्र पटेल पण वाराणसी जवाना छे। ते उपरांत भाजप शासित अनेक राज्यना मुख्यमंत्रीओ पण आज वाराणसी जवाना छे। वाराणसी कोरिडोर नु आज पीएम मोदी उद्घाटन करवाना छे। तो आज पीएम मोदी वाराणसी ना प्रवासे छे, ज्यां विश्वनाथ कोरिडोर नु उद्घाटन तेओ करवाना छे। तो मुख्यमंत्री भूपेन्द्र पटेल पण आज वाराणसी जशे। पीएम मोदी सवारे बाबा विश्वनाथ नो जलाभिषेक पण करवाना छे। ते उपरांत बपोरे काशी विश्वनाथ कोरिडोर नु पण ते उद्घाटन करवाना छे। पीएम मोदी साथ उत्तर प्रदेश ना सीएम योगी आदित्यनाथ पण हाजर रहेशे। तो आज वाराणसी में पीएम मोदी और योगी आदित्यनाथ पण हाजर रहेशे। देशभरमांथी संतो महंतो आचार्यो पण उद्घाटन में हाजर रहेवाना छे। उद्घाटन बाद बाबा विश्वनाथ नो पण समग्र कार्यक्रम योजाशे। दरेक घरे प्रसाद पहोंचाडवानी योजना पण बनावामां आवी छे। सांजे प्रधानमंत्री मोदी गंगाजीनी आरती पण उतारवाना छे। तो बीजेपी शासित राज्यना मुख्यमंत्रीओ पण आरती में जोडाशे। अनेक कार्यक्रमों आज है, जेमा गंगा घाट पर भव्य आतिशबाजी अने लेजर शो पण थवानो छे। ते उपरांत पीएम गंगानी आरती पण उतारशे। प्रधानमंत्री मोदी आज उपस्थित रहेवाना छे। मोदीना हस्ते काशी विश्वनाथ कोरिडोर नु उद्घाटन थवानुं छे, ज्यारे कार्यक्रम में भाजप शासित राज्यना अनेक मुख्यमंत्रीओ पण उपस्थित रहेवाना छे। कार्यक्रम में केन्द्रीय गृहमंत्री अमित शाह पण हाजर रहेशे। भाजपना टोचना नेताओं पण वाराणसी गंगा आरती नो लाभ लेशे। पीएम मोदी आज गंगा आरती करवाना छे। राजकीय नेताओं पण अयोध्याना राम मंदिरना दर्शन करवाना छे। मुख्यमंत्रीओना पण 51 शिव मंदिरोना दर्शन करशे। तो भाजप शासित अन्य राज्यना मुख्यमंत्रीओ पण अनेक शिव मंदिरना दर्शन करशे। प्रधानमंत्री नरेन्द्र मोदी काशी साथ घणो जूनो नातो छे, त्यारे काशी ने आध्यात्मिक उत्थान में योगदान आपवानी अने शहर ने तेनी ओळख पाछी आपवानी इच्छा ने वधु वेग आप्यो। दिव्य काशी भव्य काशी अभियान 13 डिसेम्बर थी 14 जानुआरी सुधी योजावानुं छे। प्रधानमंत्री आज काशी विश्वनाथ कोरिडोर नुं उद्घाटन करशे। प्रधानमंत्री मोदी शहर ने पुनः निर्माणनो मार्ग अपनाव्यो छे। पीएम मोदी लांबा समय थी चाली आवती परंपरा ने पुनः स्थापित करवानी इच्छा धरावता हता। केवी कोरिडोर पवित्र काशी विश्वनाथ मंदिर की आसपासना विस्तारों ने पण बदली नाखशे। 20-25 फूट पहोळो कोरिडोर गंगा परना ललित घाट ने मंदिर परिसर में मंदिर चौक साथ पण जोड़शे। रुद्राक्ष कन्वेंशन सेंटर में 1200 लोगों की बैठक व्यवस्था करवामां आवी छे अने जेनी डिजाइन शिवलिंग जेवी छे, जे कलाकारों ने प्रदर्शन की तक पण पूरी पाड़शे। काशी जेने भगवान शिवे स्कंद पुराण में तेनु शाही स्नान तरीके वर्णन कर्युं अने ते बाबा विश्वनाथना दिव्य निवासथी आशीर्वादित छे। 8 मार्च 2019 दिवसे पीएम मोदीए काशी विश्वनाथ मंदिर परिसरनो नवे स्तरथी विकास अने कोरिडोरनी परियोजनानो प्रारंभ कर्यो हतो अने आ पहल मंदिर परिसरना विकास अने खोवायेली भव्यता पाछी लावानो छे। मोदीनुं ध्यान गंगा नदी अने काशी विश्वनाथ मंदिर वच्चेना एक सहज संबंध बांधवा पर हतुं अने जेनाथी लोकोने स्नान करवामां अने पाणी लावामां मुश्केली न पड़े, तमाम तीर्थयात्रियोनुं मन प्रफुल्लित रहे तेवो मंत्र आर्किटेक्टने पण आप्यो हतो। पीएम मोदीना मार्गदर्शनमां एक रीते अधिग्रहण करवामां आव्युं छे अने जेने लईने कोई अगवडता न अनुभवाय। आटला ओछा समयमां एक दुर्लभ सिद्धि प्राप्त थई छे।
મંદિરની આસપાસ ઇમારતોને તોડી પાડવાના પરિણામે ઓછામાં ઓછા 40 જેટલા અતિ પ્રાચીન મંદિરો પુનઃપ્રાપ્ત થયા છે। અને જેમ જેમ કાશી વિશ્વનાથ મંદિર પરિસરના પુનઃ વિકાસ અને પુનઃ સુધારણાના ચિત્રો બહાર આવતા લાગ્યા, તેમ તેમ પ્રયાસનું પ્રમાણ અને કાર્યોની જટિલતા બધાને દેખાવા લાગી। આનાથી જ ભક્તોમાં જબરજસ્ત ઉત્સાહ પણ છે। काशी जेने भगवान शिवे स्कंद पुराण में तेना शाही स्नान तरीके वर्णन कर्यु छे अने ते बाबा विश्वनाथ ना दिव्य निवास थी आशीर्वादित छे। 8 मार्च 2019 दिवसे पीएम मोदी काशी विश्वनाथ मंदिर परिसर नु नवेसर थी विकास अने कोरिडोर नी परियोजना नु प्रारंभ कर्यु हतु अने आ पहल मंदिर परिसर ना विकास अने खोवायेली भव्यता पाची लावानो छे। पीएम मोदी नु ध्यान गंगा नदी अने काशी विश्वनाथ मंदिर नी वच्चे एक सहज संबंध बांधवा पर हतु, જેનાથી લોકોને સ્નાન કરવામાં અને પાણી લઈ જવામાં મુશ્કેલી ન પડે। તમામ તીર્થયાત્રીઓનું મન પ્રફુલ્લિત હોય તે મંત્ર પણ આર્કિટેક્ટને આપ્યો હતો। પીએમ મોદીના માર્ગદર્શનમાં એક રીતે અધિગ્રહણ કરવામાં આવ્યું કે જેને લઈને કોઈ અકવરતા ન અનુભવાય, આટલા ઓછા સમયમાં એક દુર્લભ સિદ્ધિ પ્રાપ્ત થાય છે। અને મંદિરની આસપાસની ઇમારતો તોડી પાડવાને પરિણામે જ ઓછામાં ઓછા 40 અતિ પ્રાચીન મંદિરો પુનઃ પ્રાપ્ત થયા। જેમ જેમ કાશી વિશ્વનાથ મંદિર પરિસરના પુનઃ વિકાસ અને પુનઃ સુધારણાના ચિત્રો બહાર આવવા લાગ્યા, તેમ તેમ પ્રયાસનું પરિણામ અને કાર્યોની જટિલતા બધાને દેખાવા લાગી અને આનાથી ભક્તોમાં જબરજસ્ત ઉત્સાહ છે। જેઓ 13 ડિસેમ્બરે પીએમ મોદી તેના ઉદ્ઘાટન કરશે તેની રાહ જોઈ રહ્યા છે। કાશી વિશ્વનાથ કોરિડોરનું આજે ઉદઘાટન થવાનું છે। તમામ લોકો તેની રાહ જોઈ રહ્યા હતા। નવા રૂપમાં બાબા વિશ્વનાથનો દરબાર બનશે તો મંદિર પરિસરને જોડતો કોરિડોર બનાવવામાં આવ્યો છે, જેને લઈને ગંગા સ્નાન અને તેનું પાણી લાવવામાં લોકોને અકવરતા ન પડે તે માટે તમામ પ્રયાસ કરવામાં આવ્યા હતા। તો 8 માર્ચ 2019 કોરિડોર પરિયોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, તે ડિસેમ્બર એટલે કે આજે કોરિડોરનું ઉદઘાટન કરવામાં આવશે। અમદાવાદ ઉમિયાધામ શિલાન્યાસનો આજે ત્રીજો દિવસ, પીએમ મોદી વર્ચ્યુઅલ શિલાન્યાસમાં જોડાવાના છે। સવારે 10:15 વાગ્યાથી 10:30 સુધી આ પૂજા વિધિ ચાલશે। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ શિલાન્યાસમાં હાજરી આપશે। અમદાવાદ ઉમિયાધામ શિલાન્યાસનો આજે ત્રીજો દિવસ છે। સવારે 10:15 થી 10:30 વાગે પૂજા વિધિ થશે, જેમાં પીએમ મોદી વર્ચ્યુઅલી જોડાવાના છે। તો આજે ત્રીજા દિવસે પૂજા વિધિમાં પીએમ મોદી વર્ચ્યુઅલ જોડાશે। 10:15 થી 10:30 વાગ્યા સુધી આ પૂજા વિધિ ચાલવાની છે। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ શિલાન્યાસમાં હાજરી આપશે। અમદાવાદમાં ઉમિયાધામના શિલાન્યાસ મહોત્સવના બીજા દિવસે નવચંડી મહાયજ્ઞ યોજાયો અને આ દરમિયાન પ્રોજેક્ટના સૌથી મોટા દાતા બાબુભાઈ પટેલથી લઈને અન્ય દાતાઓ યજ્ઞના યજમાન બન્યા। અમદાવાદના સોલા વિસ્તારમાં ઉમિયા કેમ્પસમાં દુનિયાનું સૌથી ઊંચું માં ઉમિયાનું મંદિર નિર્માણ પામનાર છે, ત્યારે આ માટે 3 દિવસનો શિલાન્યાસ કાર્યક્રમ ચાલી રહ્યો છે। કાર્યક્રમના બીજા દિવસે ઉમિયા કેમ્પસમાં નવચંડી મહાયજ્ઞનું આયોજન કરાયું। નવચંડી યજ્ઞ કરીને ભૂમિને પવિત્ર કરવામાં આવી। યજ્ઞમાં 11 લાખ રૂપિયાથી લઈને 11,000 સુધીના પાટલાના યજમાનોએ ભાગ લીધો છે। 11 લાખના પાટલાના યજમાન બાબુભાઈ જમનાદાસ પટેલે મંદિર માટે સૌથી વધુ 31 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે। મંદિર કેમ્પસમાં શિક્ષણ અને સામાજિક સુવિધાઓ પણ ઊભી કરવામાં આવશે। એવું રૂપિયા 60 કરોડના ખર્ચે જે મંદિર તૈયાર થનાર છે, એ મંદિરનો શિલાપૂજનનો કાર્યક્રમ થશે। અમારા 17 જેટલા મુખ્ય દાતાઓ છે, એ 17 દાતાઓના યજમે શિલાપૂજન થશે। એમાં મુખ્ય શિલાપૂજન અમારા રૂપિયા 31 કરોડના દાતા એવા બાહુભાઈ જમનાદાસ પટેલ બીજેપી ભામાશા દાતા તરીકે અમારા સમાજમાં ઓળખાય છે, એમના વરદ હસ્તે મુખ્ય શિલાપૂજન કરવામાં આવશે। અને અહીંયા આ સંકુલની અંદર સર્વજ્ઞાતિના લાભ મળે એ જ આધાર ઉપર અમે કામ કરી રહ્યા છીએ। ઉમાધામ ખરું, પણ દરેક માનો કે પાર્ટી પ્લોટ કરીએ, બેન્કેટ હોલ કરીએ, અમે વિશ્રામ ગૃહ કરવાના છીએ, અમે ભોજનાલય કરવાના છીએ, અમે અહીંયા મંદિર બનશે, મંદિરમાં લોકો આવશે બધા જ્ઞાતિના, અને 1200 દીકરા દીકરીઓ ભણે એવી મોટી હોસ્ટેલ પણ બનાવશે। સોલામાં ઉમિયાધામના શિલાન્યાસ મહોત્સવમાં વિશ્વ ઉમિયાધામના સંચાલકો પણ દર્શન માટે આવ્યા હતા।
આ દરમિયાન સંસ્થાના અધ્યક્ષ આરપી પટેલે સ્પષ્ટતા કરી કે બે સંસ્થાઓ વચ્ચે વ્યક્તિગત મતભેદ હોઈ શકે, પરંતુ મા ઉમિયામાં આસ્થાની વાત આવે ત્યારે પાટીદારોમાં કોઈ મતભેદ નથી. આપના દરેકના મનમાં ક્યાંક ને ક્યાંક થોડા પ્રશ્નો છે કે સંસ્થાઓ વચ્ચે ક્યાંક મતભેદો છે, પરંતુ હું આજે એક વાતની સ્પષ્ટતા કરું છું કે જગતજનની મા ઉમિયાની આસ્થા સાથે સંકળાયેલા કોઈ પણ વર્ગને મા ઉમિયાની ભક્તિ અને આસ્થા સાથે ક્યારેય પણ કોઈ પ્રશ્ન કે એનો મતભેદ રહ્યો નથી. રાજ્યમાં સરકારી તબીબોની હડતાલ 15 દિવસ મોકૂફ. ગઈકાલે સરકારી તબીબોની મળી હતી બેઠક. આરોગ્યમંત્રી અને આરોગ્ય સચિવ સાથે કરી હતી બેઠક. 1.5 કલાક સુધી ચાલેલી બેઠક બાદ નિર્ણય કરવામાં આવ્યો. 15 દિવસમાં માંગ ન સંતોષાય તો ફરી હડતાલની તેઓએ ચીમકી ઉચ્ચારી છે. તો આરોગ્યમંત્રી અને આરોગ્ય સચિવની સાથે મીટિંગ કર્યા બાદ હડતાલનો અંત આવ્યો છે. જો 15 દિવસમાં માંગ નહીં સંતોષાય તો ફરી હડતાલની ચીમકી ઉચ્ચારી છે. ગઈકાલે સરકારી તબીબોની બેઠક મળી હતી, જેમાં આરોગ્યમંત્રી અને આરોગ્ય સચિવ સાથે બેઠક થયા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. 1.5 કલાક ચાલેલી બેઠક બાદ નિર્ણય આવ્યો છે કે તબીબોએ હડતાલ પાછી ખેંચી છે અને જો 15 દિવસમાં માંગ નહીં સંતોષાય તો હડતાલની ફરીથી ચીમકી ઉચ્ચારી છે. ઊંઝાના ધારાસભ્ય આશાબેન પટેલના આજે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ઊંઝાના આશાબેનની અંતિમ યાત્રા નીકળી તેના મૂળ ગામ પર પહોંચશે, જ્યારે ત્યારબાદ સિદ્ધપુર ખાતે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. આશાબેન પટેલનું ડેન્ગ્યુ બાદ મલ્ટીપલ ઓર્ગન ફેલ્યોરને કારણે તેનું અવસાન થયું છે અને રાજ્યમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાંથી આશાબેનનો પાર્થિવ દેહ તેમના વતન લઈ જવામાં આવ્યો અને તેમનો પાર્થિવ દેહ ઊંઝા લઈ જવામાં આવ્યો હતો, જ્યાં અંતિમ દર્શન માટે તેમના પાર્થિવ દેહને ઊંઝા એપીએમસીમાં રાખવામાં આવ્યો, જ્યાં સવાર સુધી અંતિમ દર્શન કરી શકાશે. ગઈકાલે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીમંડળ સાથે આશાબેનના પાર્થિવ દેહના અંતિમ દર્શન કર્યા હતા. હવે વાત કરીએ કોણ બનશે સરપંચ. અમરેલીના સૌથી મોટી ધારી ગ્રામ પંચાયતમાં ભાજપ સામે ભાજપનો જ જંગ છેડાયો છે અને વર્તમાન ધારાસભ્ય જેવી કાકડિયા અને પૂર્વ ધારાસભ્ય મનસુખભાઈ ભુવા વચ્ચે સીધી ટક્કર છે. ધારી ગ્રામ પંચાયતમાં સરપંચ પદ મહિલા અનામત છે અને એવા સંજોગોમાં જ એક તરફ અમરેલી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ભૂપતવાળાએ પોતાના પત્નીને ચૂંટણી મેદાને ઉતાર્યા છે અને તેમની આ પેનલનું સમર્થન પૂર્વ ધારાસભ્ય મનસુખ ભુવા કરી રહ્યા છે. તો બીજી તરફ ધારી તાલુકાના ભાજપ પ્રમુખ અને પૂર્વ સરપંચ જીતુ જોશીએ પણ પોતાની પેનલ ચૂંટણી ઉમેદવાર મેદાને ઉતારી છે અને આ પેનલનું સમર્થન વર્તમાન ધારાસભ્ય જેવી કાકડિયા કરી રહ્યા છે. ભાજપ સામે ભાજપના જંગમાં કોઈ પણ ઉમેદવાર જીતે, પરંતુ ગ્રામ્ય અને તાલુકા કક્ષાએ ભાજપ તૂટી તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. ધારી ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે એમાં સાચી વાત છે, ભારતીય જનતા પાર્ટીના બંને કાર્યકર્તા લડે છે. ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ કૌશિકભાઈ વેકરિયા દ્વારા અમને સંકલનની જવાબદારી સોંપી હતી. જે પ્રકારે જિલ્લા પ્રમુખે અમને જે સૂચના આપી હતી એ પ્રકારે અમે સંકલન કરવાના પ્રયાસો કર્યા, પરંતુ જે સંકલન નથી થઈ શક્યું. હું જિલ્લા પંચાયતમાં લડ્યો હોય ત્યારે અમને નાના કાર્યકરો અને નાના લોકોએ અમારા પાર્ટીના વફાદાર સૈનિકોએ પૂરો સાથ સહકાર આપ્યો હોય. આજે એની ચૂંટણી હોય તો અમારે એને સભ્યમાં લડવાની ઈચ્છા હોય તો અમારે એને લડાવવા પડે, પણ અમુક લોકોની મનમાનીની હિસાબે એમાં અમે નિષ્ફળ ગયા અને અમારું કાંઈ ધાર્યું થયું નહીં. અમુક જગ્યાએ બે જૂથો ભારતીય જનતા પાર્ટીના મજબૂત હોય તો એકબીજાનું સંકલન ન થયું હોય. અમે આમાં મેન્ડેટ ઉપર તો પાર્ટી લડતી નથી હોતી, છતાં પણ સમરસતાના અમે જે પ્રયાસો કરવા હોય કરવા કર્યા પણ હોય અને જો એકબીજાનું સંકલન ન થયું હોય તો એકબીજા સાથે સામસામા લડતા હોય, પણ છેવટે તે ભારતીય જનતા પાર્ટીના જ હોય છે. સમાચારમાં સમય થયો છે વિરામનો.
વેલકમ બેક નવસારીથી મહત્વના સમાચાર. નવસારીમાં માનવ ભક્ષી દીપડાનો આતંક. વાંસદાના ચરવી ગામમાં બાળક પર દીપડાએ કર્યો છે હુમલો. ઘર નજીક રમી રહેલા બાળક પર દીપડાએ કર્યો હુમલો. હાલ બાળકને વાંસદા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વન વિભાગની ટીમે ચરવી ગામ પર પહોંચી હતી તો દીપડાનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. એક બાળક ઉપર માનવ ભક્ષી દીપડાએ હુમલો કર્યો હતો, જ્યારે બાળકને હાલ સારવાર હેઠળ ખસેડાયો છે. અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક. બાઇક પર આવેલા 10થી વધારે લોકોનો આતંક. યુવકો લાકડી, હોકી અને તલવાર લઈને આવ્યા હતા. નિર્ણયનગરમાં વાહનો એટીએમમાં કરી તોડફોડ. રસ્તા ઉપર કાર, રિક્ષાના કાચ પણ તોડવામાં આવ્યા. તે ઉપરાંત અનેક નુકસાન અસામાજિક તત્વોએ પહોંચાડ્યું છે. નિર્ણયનગરમાં કેટલાક લોકોને પણ માર મારવામાં આવ્યો. બાઇક ઉપર આવેલા 10થી વધારે લોકોએ આતંક મચાવ્યો છે. યુવકો લાકડી, હોકા, હોકી અને તલવાર લઈને આવ્યા હતા. નિર્ણયનગરમાં વાહનો અને એટીએમને પણ ભારે નુકસાન પહોંચાડ્યું છે. તે ઉપરાંત રસ્તા ઉપર રહેલી કાર અને રિક્ષાને પણ ભારે નુકસાન પહોંચાડ્યું હતું. ત્યાં કેટલાક લોકોને પણ હથિયાર વડે માર મારવામાં આવ્યો હતો. ત્યારે ન્યૂઝ 18 સવાલો ઉઠાવી રહ્યો છે કે પોલીસનો ડર નથી, શું કરી રહી છે વાડજ વિસ્તારની પોલીસ? અસામાજિક તત્વોને પોલીસનો ડર કેમ નથી? ન્યૂઝ 18 અસામાજિક તત્વો સામે અનેક સવાલ ઉઠાવી રહી છે કે અસામાજિક તત્વોને શું પોલીસનો ડર નથી, શું કરી રહી છે વાડજ વિસ્તારની પોલીસ? શું હવે અમદાવાદમાં અસામાજિક તત્વો પાનમાં આવી ગયું છે? અસામાજિક તત્વોને નાથવામાં પોલીસ કેમ નિષ્ફળ નીવડી રહી છે? ક્યારે થશે આવા અસામાજિક તત્વો પર કડક કાર્યવાહી? કોણ ચાવરી રહ્યું છે આવા તત્વોને? અને એક સવાલ ન્યૂઝ 18 ઉઠાવી રહ્યું છે કે કોણ ચાવરી રહ્યું છે આવા અસામાજિક તત્વોને? જે લોકોના વાહનોને નુકસાન થયું તેની ભરપાઈ કોણ કરશે? અમદાવાદીઓના જીવનની સુરક્ષાની જવાબદારી કોની? અસામાજિક તત્વો સામે ન્યૂઝ 18 અનેક સવાલ ઉઠાવી રહ્યા છે કે અમદાવાદીઓના જીવનની સુરક્ષાની જવાબદારી કોણ ઉઠાવશે? જ્યારે આ અસામાજિક તત્વોએ પહોંચાડેલા નુકસાનની ભરપાઈ કોણ કરશે? રાજ્યમાં 24 કલાકમાં કોરોનાના 56 કેસ આવ્યા. સામે વડોદરામાં સૌથી વધુ 14 કેસ નોંધા. અમદાવાદમાં 10 કેસ, જ્યારે સુરતમાં 8 કેસ આવ્યા છે. સામે વધુ 32 દર્દીઓએ કોરોનાને આપી છે માત. આજે કોરોનાથી એક પણ દર્દીનું મૃત્યુ નહીં. તો વડોદરામાં સૌથી વધારે 14 કેસ નોંધાયા છે, જ્યારે અમદાવાદમાં 10 અને સુરતમાં 8 કેસ સામે આવ્યા છે. રાજ્યમાં 24 કલાકમાં કોરોનાના 56 કેસ સામે આવ્યા છે, જેમાં સૌથી વધારે વડોદરામાં 14 કેસ સામે આવ્યા. અમદાવાદમાં 10 કેસ અને સુરતમાં 8 કેસ સામે આવ્યા છે. વધારે 32 દર્દીઓએ કોરોનાથી રિકવર થઈ પોતાના ઘરે પરત ફર્યા, જ્યારે કોરોનાથી એક પણ દર્દીનું છેલ્લા 24 કલાકમાં મૃત્યુ નથી થયું. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ન્યૂઝ 18 ગુજરાત. નમસ્કાર.